નમસ્કાર, એનએસ ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું આપની સાથે દિવ્યેશ ખાસ કરી. અને અત્યારે સમગ્ર ગુજરાતમાં સાર્વત્રિક વરસાદ વરસી રહ્યો છે, તેમજ હવામાન વિભાગ દ્વારા પણ ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી હતી. ત્યારે ખાસ કરી અને અત્યારે જોઈએ તો મહેસાણા ઉત્તર ગુજરાતની હાલત ખૂબ જ ગંભીર હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે સમગ્ર ઉત્તર ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદ વરસી રહ્યો છે. તેમજ બનાસકાંઠાને રેડ એલર્ટ આપવામાં આવ્યું હતું. ત્યારે મહેસાણાની જો વાત કરીએ તો મહેસાણામાં સતત 8 મિલીમીટર જેટલો વરસાદ વરસવાથી સમગ્ર મહેસાણા પાણી પાણી થઈ ગયું છે. મહેસાણા બાદ કડીમાં પણ ખૂબ જ વરસાદથી પાણી ભરાઈ જવા પામ્યા હતા. જે રીતે દ્રશ્યો આપની સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો તેમાં સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે કે કેડસમાં પાણી અત્યારે મહેસાણા તાલુકામાં ભરાઈ ચૂક્યા છે. તેમજ મહેસાણા સિવાય બનાસકાંઠામાં પણ ભારે વરસાદની અત્યારે વરસી રહ્યો છે. જો સૌરાષ્ટ્રની વાત કરવામાં આવે તો સૌરાષ્ટ્રમાં પણ ખૂબ જ જોરશોરમાં વરસાદ વરસી રહ્યો છે. તમામ જળાશયો, તમામ ડેમો છલકાઈ રહ્યા છે. તેમજ જે ડેમો છે તેની આજુબાજુના ગામડાઓને ખાસ કરી અને એલર્ટ કરવામાં આવી દીધા છે. તો તેમજ એક બાજુ રેસ્ક્યુ ટીમ દ્વારા પણ ખડેપગે ક્યાંક ને ક્યાંક દ્રશ્યો દેખાઈ રહ્યા છે. રેસ્ક્યુ ટીમ અત્યારે ખડેપગે છે અને લોકોને કોઈ મુશ્કેલીનો સામનો ના કરવો પડે તેવી રેસ્ક્યુ ટીમ દ્વારા પણ જ્યાં મહેનત કરવામાં આવી રહી છે. તો જ્યારે સાઉથ ગુજરાતની જો વાત કરવામાં આવે તો સુરત જિલ્લો પણ વરસાદમાં બાકાત નથી. સુરત સહિત તમામ વિસ્તારમાં અત્યારે ખૂબ જ વરસાદ વરસી રહ્યો છે. તો ત્યાં પણ NDRF જેવી તમામ ટીમોને તૈનાત કરવામાં આવી છે. હાલ અત્યારે સમાચારોમાં બસ આટલું જ. વધુ માહિતી અને સમાચારો માટે જોતા રહો NS ગુજરાત ન્યૂઝ. નમસ્કાર. We'll be right back.